અત્યારે મળતા ખૂબ જ મીઠા મૂળાનો ઉપયોગ સલાડ કે પછી પરોઠા અને મૂળાના પાનમાંથી ખાર્યું બનાવી અને કરીએ છીએ। કિચન સિરીઝમાં આજે મૂળા અને તેનો પાનનો ઉપયોગ કરી અને ઘરે જ બનાવેલા મલ્ટીગ્રેન લોટમાંથી સાંજ માટે માત્ર 20 મિનિટમાં બની જઈને ટેસ્ટની સાથે હેલ્ધી, વળી પેટ પણ ભરાઈ જાય અને વજન ઉતારવામાં મદદરૂપ થાય, ઘરમાં નાના મોટા સૌને ભાવે ને તેવી વાનગી તો બનાવશું જ। સાથે જ અમારા વ્યુઅર્સની ડિમાન્ડ પર ઘરમાં પરફેક્ટ માપ સાથેનો મલ્ટીગ્રેન લોટ બનાવવાની રીત ટિપ્સ સાથે બતાવીશ, જેથી બજારમાં મોંઘા મળતા વજન ઉતારનાર મલ્ટીગ્રેન લોટ ઘરમાં સરળતાથી બનાવી શકાય અને ચોખ્ખો પણ બને। બનાવવાની શરૂઆત મૂળામાંથી વાનગી બનાવવાથી કરીએ। માટે મેં અહીં એક મોટી સાઈઝનો મૂળો તેના લીલા પાન સહિત જ લીધો છે, કારણ કે આજે આ વાનગીમાં મૂળા કરતાં મૂળાના પાનનો ઉપયોગ વધારે કરવાના છીએ। તો સૌથી પહેલાં મૂળામાંથી આ રીતે બધા પાનને અલગ કરી લઈશું। પાન અલગ થઈ ગયા પછી મૂળાને સાઈડમાં રાખી એક દાંડીમાંથી આ રીતે પહેલાં નાના પાન વીણી લેવાના છે, કારણ કે ઉપરની તરફની દાંડી છે ને તે જાડી હોય છે, જ્યારે નીચે તરફની કૂણી દાંડી સહિત જ પાન છે ને તે અલગ કરી લેવાના છે। મૂળા જેટલા જ અને તેના કરતાં વધારે ગુણો છે ને તે પાનમાં હોય છે। મૂળાના બધા પાન વીણાઈ ગયા છે, તો આ વાનગી બનાવવા માટે મૂળાના પાન થોડા થોડા હાથમાં લેતા જઈશું અને ઝીણા ટુકડામાં સમારી લેવાના છે, જેથી આ વાનગી એટલી સ્વાદિષ્ટ બને છે ને કે આ વાનગી ખાતા બાળકોને પણ ખ્યાલ નહીં આવે કે આ વાનગી તો મૂળાના પાનમાંથી બની છે। મૂળાના પાન સમારાઈ જાય ને એટલે આ પાનને એક બાઉલમાં લઈ લઈશું। સાથે જ સમારેલા પાનમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી હાથ વડે સમારેલા મૂળાના પાનમાં મિક્સ કરી દેવાનું છે। મીઠું મિક્સ થઈ જાય ને એટલે આ બાઉલને સાઈડમાં લગભગ 10થી 15 મિનિટ માટે રાખી દઈશું, જેથી પાનમાંથી થોડી પણ તીખાશ હોય ને તો તે દૂર થઈ જાય। અહીં મોટો મૂળો છે અને આપણે તો આજની વાનગીમાં અડધો જ મૂળો જોઈશે, તો ચપ્પુ વડે અડધો મૂળો કટ કરી લઈશું। અડધા ટુકડાને સાઈડમાં રાખી બાકીના અડધા મૂળાની છાલ કાઢી લેવાની છે। મૂળાના ફાયદા બહુ ઓછા લોકો જાણતા હોય છે, પણ ભરપૂર માત્રામાં કેલ્શિયમ, આયોડિન, લોહ તત્વ અને વિટામિનયુક્ત મૂળા ઠંડીમાં ખાવાથી તે ડાયાબિટીસ, વજન ઘટાડવામાં સાથે જ બીપી કંટ્રોલ કરવામાં મદદ કરે છે અને લીવર, ગોલબ્લેડર અને હૃદય એકદમ હેલ્ધી રાખે છે। મૂળાની છાલ ઉકળી જાય ને એટલે હવે એક મોટા બાઉલમાં મીડિયમ સાઇઝની ખમણની ખમણી લેવાની છે અને મૂળાનું આ રીતે ખમણ કરવાનું છે। આ વાનગી બનાવવામાં ઝીણું ખમણ કરશું ને તો મૂળાનો બધો રસ અલગ પડી જશે, માટે આ રીતે મીડિયમ સાઇઝની ખમણી વડે જ ખમણ કરી લેવાનું। અડધા મૂળાનું ખમણ થઈ જાય ને એટલે બીજી બાજુ મીઠું નાખી અને પલાળવા રાખેલ મૂળાના પાનમાંથી પાણી પણ અલગ થયું છે, તો આ મૂળાના પાનમાંથી આ પાણી નીચવી લઈશું અને નિતારેલા મૂળાના પાન છે ને તે આ મૂળાના ખમણ સાથે ઉમેરી દેવાના છે। આ વાનગીને ટેસ્ટી સાથે હેલ્ધી બનાવવા માટે મેં આજે ઘરે જ બનાવેલો મલ્ટીગ્રેન લોટ 1 કપ લીધો છે। બધા જ અનાજ, દાળ, કઠોળના ગુણ મળી રહે અને વજન ઘટાડવા માટે મલ્ટીગ્રેન લોટ ઘરમાં એકદમ સરળતાથી અને પરફેક્ટ માપ સાથે બનાવવાની રીત આ વિડીયોમાં જ આગળ હું બતાવીશ, પણ પહેલાં આ વાનગીની થોડી પ્રિપેરેશન કરી લઈએ। મલ્ટીગ્રેન લોટ મૂળા સાથે ઉમેર્યા પછી સાથે થોડી એવી સમારેલી કોથમીર, અડધો ઇંચ આદુનો ટુકડો, 1 લીલા મરચાંના ટુકડા સાથે ઉમેરી દઈશું। તેની સાથે મસાલામાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું। અહીં મૂળાના પાનમાં મીઠું ઉમેરેલું છે, માટે મૂળા અને મલ્ટીગ્રેન લોટ પૂરતું જ મીઠું ઉમેરવાનું છે। 1/4 ટીસ્પૂન હિંગ પણ ઉમેરી દઈશું। તેની સાથે જ 1/8 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરશું અને છેલ્લે 1 ટીસ્પૂન જેટલી મલાઈ ઉમેરવાની છે। હવે હાથ વડે મસાલા, મૂળા બધું મલ્ટીગ્રેન લોટમાં મિક્સ કરશું। અહીં મૂળામાં રહેલ પાણીના ભાગ અને મૂળામાં પાનમાં રહેલા મોઇશ્ચરના કારણે આ લોટ લગભગ બંધાઈ જાય છે અને મલાઈ ઉમેરવાથી આ વાનગીમાં તેલ પણ ઉમેરવાની બિલકુલ જરૂર નહીં રહે અને વળી આ વાનગીમાં મલાઈ ઉમેરવાને કારણે એક ક્રીમીનેસ પણ આવશે। બધું એકદમ સરસ મિક્સ થઈ ગયા પછી માત્ર સહેજ જેવું જ પાણી ઉમેરવાની જરૂર પડશે, જેથી થોડો લોટ સોફ્ટ થઈ જાય, કારણ કે આ લોટમાંથી આપણે મુઠિયા વાળવાના છે। બસ સોફ્ટ લોટ બંધાઈ જાય ને એટલે હવે હાથમાં તેલ લગાવી લઈશું અને થોડું મિશ્રણ હાથમાં લઈ નાનીથી મીડિયમ સાઇઝના લંબગોળ શેપમાં આ મુઠિયા વાળતા જઈશું। બસ એક લંબગોળ શેપ વળાઈ જાય ને એટલે ડીશમાં રાખી દઈએ, પણ લંબગોળ શેપ ના વાળવો હોય ને તો ગોળ શેપ પણ વાળી શકાય છે। અહીં ધીમે ધીમે કરી રહી આ રીતે લંબગોળ શેપના બધા મુઠિયા કે ટિક્કી અહીંયા વળાઈ અને તૈયાર થઈ ગયા છે। તો હવે એક કઢાઈને ગેસની લો ફ્લેમ પર રાખી દઈશું। તેમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે ઉમેરવાનું છે। ગરમ થતા તેલમાં અડધી ટીસ્પૂન રાઈ,
અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. તેલ ગરમ થઈ અને રાઈ જીરું ફૂટી અને ઉપર આવવા લાગે ને એટલે અડધી ટીસ્પૂન સૂકા ધાણા, મીઠા લીમડાના પાન, 1 સૂકું લાલ મરચું, 1 તમાલપત્ર અને 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી વઘારમાં બધું મિક્સ કરશું. તૈયાર થયેલા વઘારમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરશું અને તુરંત જ ઢાંકણ ઢાંકી દઈશું, જેથી પાણી વઘારમાં ઉમેરવાથી બધો વઘાર ઉડી અને બહાર ના આવે. ઢાંકણ ઢાંકવાથી વઘાર છે ને તે કઢાઈમાં અંદર જ રહેશે. હવે ફરી એકવાર ઢાંકણ ખોલી વધારે 1 ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે. ત્યાર પછી ગેસની ફ્લેમ છે ને તે હાઈ કરી લઈશું અને સાથે સાથે પાણીના વઘારમાં મસાલો પણ કરી લઈએ. તો તેના માટે 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, ફક્ત આ ગ્રેવીના માપનું જ એટલે કે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. ચમચા વડે એક વખત બધું મિક્સ કરી અને વઘારને સહેજ એવો ઉકળવા દેવાનો છે. લગભગ 1 જ મિનિટ ઉકળતા પાણીમાં મસાલા ભરી અને વઘાર ઉકળવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ સમયે મૂળા અને તેના પાન મલ્ટીગ્રેન લોટમાંથી બનાવેલા મૂઠિયા છે ને તે ઉકળતા વઘારમાં એક પછી એક ઉમેરી દેવાના છે. પણ હા, આ મૂઠિયા ઉમેરવા સમયે ગેસની ફ્લેમ છે ને તે હાઈ જ રાખવાની, જેથી મૂઠિયા ઉકળી અને તુરંત જ ઉપર આવી જશે અને તરવા લાગશે. અહીં બધા મૂઠિયા વઘારમાં ઉમેરાઈ ગયા છે. આજે આપણે વજન ઉતારવામાં ખૂબ જ મદદરૂપ અને સ્વાદ સાથે સ્વાસ્થ્ય મળે ને અને તુરંત જ બની જાય ને તેવા મૂળા અને મૂળાના પાનના રસિયા મૂઠિયા બનાવીએ છીએ. મૂઠિયા તો રસામાં ઉપર આવી ગયા છે, પણ અંદરથી ચડવાના બાકી છે અને ગ્રેવી પણ પતલી છે, માટે કઢાઈને ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ પર મૂઠિયા ચડવા દઈશું. પણ હજી એક ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવાનું બાકી છે, જે છેલ્લે ઉમેરવાનું છે. મૂઠિયા વઘારમાં ચડે છે ને એ દરમિયાન આજે મૂઠિયા જે મલ્ટીગ્રેન લોટમાંથી બનાવ્યા છે ને તે મલ્ટીગ્રેન લોટ ઘરે જ અને પરફેક્ટ માપ સાથે એકદમ સરળતાથી બનાવી પણ લઈએ. મલ્ટીગ્રેન લોટ બનાવવા માટે ઉમેરેલા અનાજનું પરફેક્ટ માપ હોય ને તો જ આ લોટમાંથી રોટલી, પૂરી, પરોઠા, થેપલા, ભાખરી વગેરે બધું બનાવી શકાય છે. તો આ લોટ બનાવવા માટે ઘઉં લેવાના છે. કાર્બોહાઈડ્રેટ યુક્ત ઘઉં શક્તિ આપનાર છે, પણ અત્યારે ગ્લુટેન યુક્ત કહેવાય છે, માટે મલ્ટીગ્રેન લોટમાં ઘઉં સાથે બીજા અનાજ પણ મિક્સ થાય છે. અહીં વજન પ્રમાણે 500 ગ્રામ ઘઉં લીધા છે. હવે લઈશું બાજરી. તાસીરમાં ગરમ બાજરી એ કેલ્શિયમયુક્ત શરીરમાં અંદરથી શક્તિ આપનાર, પચવામાં હળવી અને વજન ઉતારવામાં ખૂબ મદદરૂપ છે. તો 500 ગ્રામ ઘઉં સામે 250 ગ્રામ બાજરી લઈશું. હવે જુવાર લઈશું. તાસીરમાં ઠંડી અને ખૂબ જ શક્તિ આપનાર, વજન ઘટાડનાર જુવાર પણ બાજરીની જેમ 250 ગ્રામ લેવાની છે. તેની સાથે લઈશું ચણાની દાળ. પ્રોટીનનો એક અદ્ભુત સ્ત્રોત ચણાની દાળ 100 ગ્રામ ઉમેરવાની છે. સાથે લઈશું મગની મોગર દાળ. પચવામાં હળવી અને વજન ઉતારવામાં મદદરૂપ, સાથે પ્રોટીનયુક્ત મગની મોગર દાળ છે ને તે 100 ગ્રામ લેવાની છે. અહીં મગની મોગર દાળના બદલે મગના ફાડા પણ વાપરી શકાય છે, પણ તે ઉમેરવાથી મલ્ટીગ્રેન લોટનો કલર થોડો ડાર્ક બને છે. જેમાંથી વસ્તુ બનાવીને તો તેનો પણ કલર ઉજળો ન થતાં થોડો ડાર્ક થાય છે. સૌથી છેલ્લે લઈશું સોયાબીન. સોયા મિલ્ક, સોયા વડી, ટોફુ જેવી અનેક વસ્તુ બને ને તે સોયાબીન સૌથી વધારે પ્રોટીન ધરાવતું કઠોળ છે. સોયાબીન છે ને તે 100 ગ્રામ લેવાના છે. પણ આ મલ્ટીગ્રેન લોટ બનાવવા માટે સોયાબીન છે ને તે શેકેલા લેવાના છે. તેને માટે લગભગ 1 થી 2 મિનિટ ગેસની લો ફ્લેમ પર આ સોયાબીનને શેકી લઈશું અને પછી ઠંડા કરી ઉપયોગમાં લેવાના છે. માપ પ્રમાણેના બધા અનાજ અને કઠોળ ડબ્બામાં હવે ઉમેરી દેવાના છે અને સાથે સાથે મિક્સ પણ કરી લેવાના છે. અહીં તો આજે મેં 500 ગ્રામ ઘઉં સાથે બીજા બધા અનાજ દાળ ઉમેરી પરફેક્ટ માપ આપ્યું છે. આ જ પરફેક્ટ માપ લઈ તમે 1 કિલો, 2, 5 કે પછી 10 કિલો સુધીનો મલ્ટીગ્રેન લોટ ઘરે જ બનાવી શકો છો. અહીં ઘંટીમાં દળાવ્યા પછી કરકરો નહીં, પણ ઘઉંની રોટલીના લોટ જેવો જ એકદમ સોફ્ટ સ્મૂથ મલ્ટીગ્રેન લોટ બની અને તૈયાર થઈ ગયો છે. બનાવેલ આ મલ્ટીગ્રેન લોટમાંથી રોટલી, ભાખરી, રોટલા કે પછી આ રીતે મૂઠિયા પણ બનાવી શકાય છે. સાથે ચટપટી મલ્ટીગ્રેન લોટની ફરસી, પૂરી અને ઢોસા પણ બનાવી શકાય છે અને અલગ અલગ નાસ્તા પણ બને છે. અને આ લોટ ખાવાથી સ્વાદની સાથે સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે છે અને વજન ઉતારવામાં પણ મદદરૂપ થાય છે. પણ હા, તમે જો મલ્ટીગ્રેન લોટ ઘરે બનાવતા હોય તો તમે પણ આ સિવાયના ક્યાં અનાજ, કઠોળ કે દાળ વધારાના ઉમેરો છો ને તે પણ કોમેન્ટ બોક્સમાં લખી અને મને જરૂરથી કહેજો. અહીં લગભગ 4 થી 5 મિનિટ ચડ્યા પછી કઢાઈનું ઢાંકણ ખોલતા એકદમ સરસ સુગંધ સાથે પાણીના રસામાં મૂઠિયા ચડી ગયા છે અને ફૂલી સાઈઝમાં થોડા મોટા પણ થયા છે. રસો પણ હવે ઘાટો થઈ ગયો છે, પણ હજી ખટાશમાં આપણે કંઈ જ ઉમેર્યું નથી, માટે 1/8 કપ જેટલી ખાટી છાશ આ ઉકળતા મૂઠિયામાં ઉમેરી દઈશું.
હવે એકદમ હળવે હાથે મુઠિયામાં છાશ મિક્સ કરશું. છાશ ઉમેરવાથી રસિયા મુઠિયામાં ખટાશની સાથે થોડી ક્રીમીનેસ પણ આવે છે, જેથી આ મુઠિયા ખાવામાં સોફ્ટ અને એકદમ ક્રીમી લાગે છે. વધારે અડધી મિનિટ ગેસની લો ફ્લેમ પર ચડ્યા પછી આ સ્વાદિષ્ટ રસિયા મુઠિયામાં છાશ પણ ભળી ગઈ છે. તો એક મુઠિયાને ચપ્પુ વડે ચેક કરતા જુઓ, મુઠિયામાં અંદર સુધી ચડી ગયા છે અને એકદમ સોફ્ટ પણ બન્યા છે. તો તૈયાર થયેલા મૂળાના મલ્ટીગ્રેન લોટમાં બનેલા સ્વાદિષ્ટ હેલ્ધી રસિયા મુઠિયા ગરમા ગરમ જ પીરસી લઈએ. સાથે દહીં, લીલી ચટણી અને પાપડ પીરસો ને તો એક જ વાનગી બનાવવાની રહે. સ્વાદિષ્ટ તો એટલા ને કે બધાને ભાવે અને પેટ પણ ભરાઈ જાય અને વજન પણ ઉતરે. તો ફ્રેન્ડ્સ, આજે મલ્ટીગ્રેન લોટમાંથી બનતા મૂળાના રસિયા મુઠિયા સાથે પરફેક્ટ માહિતી સાથે મલ્ટીગ્રેન લોટ બનાવવાની રીતનો વિડીયો જો તમને ખરેખર ઉપયોગી લાગ્યો હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો. અને આ વિડીયોના અંતમાં મેં છેલ્લે 2 વિડીયોની લિંક આપી છે, તો એ પણ ક્લિક કરી અને જરૂરથી જોજો, કારણ કે એ વિડીયો પણ ખૂબ જ ઉપયોગી છે. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.